હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બેને બદલે 4 રોટલી ખવાઈ જાય એવું સરસ કાઠિયાવાડી સ્ટાઇલથી ગલકાનું શાક બનાવીશું. આ શાક માત્ર 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. સાથે જ ખાવામાં એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર બનાવ્યા પછી વારંવાર બનાવશો. તો આ રીતે મેં મીડિયમ સાઇઝના 250 ગ્રામ જેટલા 4 ગલકા લઈ લીધા છે. આ શાક 3 જણાને સર્વ થાય એટલું બનશે. તો સૌપ્રથમ આપણે ગલકાનો ઉપરનો અને નીચેનો ભાગ જે કઠણ હોય એ દૂર કરી દઈશું અને ત્યારબાદ સ્લાઇસરની મદદથી આ રીતે બધા જ ગલકાની છાલ ઉતારી લઈશું. ઘણા લોકો આ શાક છાલ સાથે જ બનાવતા હોઈએ છે, તો જો તમને છાલ સાથે પસંદ હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. તો મેં અહીં બધા જ ગલકાની છાલ કાઢી લીધી છે. હવે આ રીતે રાઉન્ડમાં કટ લગાડી દઈશ, એટલે કે રાઉન્ડ શેપમાં આ રીતે આપણે ગલકાને સમારી લઈશું. જો તમને બટેકાની જેમ મોટા પીસ ગમતા હોય તો તમે એ રીતે પણ એને સમારી શકો છો, એટલે કે વચ્ચેથી એની ચીર કરી અને ત્યારબાદ એના પીસ કરી શકો છો. એકવાર આ બધા જ ગલકાનો થોડો ટેસ્ટ કરી અને ત્યારબાદ સમારવા. તો બધા જ ગલકા અહીં સમારાઈ ગયા છે. તો હવે એમાં પાણી એડ કરી દઈશું, એટલે આપણા ગલકા કાળા ના પડે. તો હવે આપણે એને આગળની પ્રોસેસ માટે લઈ લઈશું. તો અહીં ગલકાનું શાક બનાવવા માટે એક કડાઈમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલા તેલને ગરમ કરવા રાખીશું. ગલકાનું શાક ઝડપથી ચડી જતું હોવાથી એને કડાઈમાં જ બનાવવામાં આવે છે. અને સાથે જ આ શાકમાં તેલ થોડું આગળ પડતું હોય છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને સાથે જ ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે 8 થી 10 જેટલી લસણની કળીને આ રીતે કટકા કરીને રાખ્યા હતા અને એક તીખું લીલું મરચુંને પણ ચોપ કરીને રાખી હતી. એને પણ મીઠા લીમડાની સાથે એડ કરી અને થોડી સેકન્ડ માટે તેલમાં સાંતળી લઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે સમારીને રાખ્યા હતા એ બધા જ ગલકાને પાણી નિતારી અને કડાઈમાં એડ કરી દઈશું. અહીં આપણે પાણી સાથે એને એડ નથી કરવાના. તો હવે એને વઘાર સાથે એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે સ્લો ગેસની ફ્લેમ પર આપણે ગલકાને કૂક થવા દઈશું. અહીં ગલકામાં જરા પણ પાણી એડ કરવાની જરૂર નથી, કેમ કે એ જે રીતે કૂક થતું જશે એમ એમાંથી પાણી છૂટું થઈ જશે અને એના જ પાણીથી એ સરસ કૂક થઈ જશે. તો આ રીતે થોડું એમાંથી પાણી છૂટું પડે ત્યારબાદ તમે આ ગલકાના શાકને ઢાંકીને કૂક કરી શકો છો. તો લગભગ 3 થી 4 મિનિટ સુધી કૂક કર્યા બાદ તમે જોઈ શકો છો કે અહીં ગલકામાંથી થોડું વધારે પાણી છૂટું પડી ગયું છે અને એના પીસ છે એ થોડા સોફ્ટ બની ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં બેઝિક મસાલા કરી લઈશું. તો એમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. હળદર આપણે વઘારમાં જ એડ કરી દીધી હતી. તો હવે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. અહીં તમારે કોઈપણ ખડા મસાલાનો કે ગરમ મસાલાનો ઉપયોગ કરવાની જરૂર નથી. એમનેમ પણ આ શાક એકદમ સરસ ટેસ્ટી બનશે. તો મસાલા એડ કર્યા બાદ ફરીથી એને કૂક કરી લઈશું. હવે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે એના માટે 10 થી 12 જેટલી લસણની કળીને આ રીતે આપણે ખાંડની દસ્તાની મદદથી ખાંડી લેવાની છે, એટલે કે એની પેસ્ટ બનાવવાની છે. ત્યારબાદ એમાં 1 ઇંચ જેટલા આદુના ટુકડાને એડ કરી અને એને પણ એની સાથે પેસ્ટમાં ખાંડી લેવાનો છે. લસણ અને આદું એકદમ સરસ ખંડાઈ જાય ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, એટલે શાકનો કલર એકદમ સરસ આવે. હવે આ બંને વસ્તુને પેસ્ટ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં આપણી શાકમાં નાખવાની એકદમ સરસ ચટાકેદાર કાઠિયાવાડી પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આ પેસ્ટને અલગ ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને સાથે જ હવે આ પેસ્ટમાં 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરી અને આ પેસ્ટને વોટરી પેસ્ટ બનાવી લઈશું, એટલે કે થોડી ઢીલી કરી દઈશું. તમારે જો પાણી એડ ના કરવું હોય તો એમનેમ પણ આ પેસ્ટને શાકમાં એડ કરી શકો છો, પણ જો આ રીતે પાણી એડ કરી અને શાકમાં એડ કરશો તો સારી રીતે શાક સાથે મિક્સ થઈ જશે. તો અહીં ટોટલ 5 જ મિનિટમાં આપણા ગલકાનું શાક 90% જેટલું રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી એ પેસ્ટ એડ કરી દઈશું. તમે જે પ્રમાણે લસણ ખાતા હોય એ પ્રમાણેની પેસ્ટ આમાં એડ કરવી.
તો થોડું ડીશમાં પણ પાણી એડ કરી અને શાક આપણું થોડું રસાવાળું બનાવવું છે માટે એમાં એડ કરી દઈશું. સાથે જ મેં 1 ચમચી જેટલું તેલ પણ એક્સ્ટ્રા એડ કર્યું છે. હવે બધી જ વસ્તુને શાકમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં લસણની પેસ્ટને શાક સાથે આપણે લગભગ અડધી મિનિટ માટે કૂક કરી દઈશું. શાકમાં એકદમ સરસ બોઇલ આવી જાય અને આપણું શાક એકરસ થઈ જાય અને સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે જે પાછળથી લસણની પેસ્ટ એડ કરી એમાં નમક નહોતું એડ કર્યું, તો એના ભાગનું નમક અત્યારે એડ કરી દઈશું અને ફરીથી શાકને એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકીને આપણે 2 મિનિટ એમણમ શાક ગરમ છે તો એમણમ એને કૂક થવા દઈશું અને ત્યારબાદ આપણે એમાં સમારેલી કોથમીર એડ કરી અને ગરમ ગરમ એને સર્વ કરીશું. તો આ શાક ખીચડી સાથે, રોટલા સાથે, પરોઠા સાથે કે રોટલી સાથે ખાવાની મજા આવે એવું કાઠિયાવાડી સ્ટાઇલથી લસણિયા ગલકાનું શાક રેડી થઈ ગયું છે. શાકની ક્વોન્ટિટી વધારવા અને શાકને સારો ટેસ્ટ આપવા માટે હજી આમાં તમે 1/4 કપ જેટલા ચણાના લોટની સેવ એડ કરશો તો શાકનો ટેસ્ટ એકદમ વધી જશે અને સાથે બાળકોને પણ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ સેવ છે એ ગેસ બંધ કર્યા બાદ લાસ્ટમાં એડ કરવી અથવા તો સર્વ કરવાનું હોય ત્યારે જ એડ કરવી, એટલે સેવ છે એ રસો એબ્ઝોર્બ કરી અને પોચી ના થઈ જાય. તો હવે આ શાકને આપણે ગરમ ગરમ સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારા નવી રીતે ગલકાના શાકની રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજી કાઠિયાવાડી રેસીપીના વિડીયો જોવા માટે સ્ક્રીન પર આપેલી લિંક પર ક્લિક કરો.